नमस्कार, श्री सत्य साई लक्ष्मी मोहन विद्यालय थी हूँ अल्पना चौधरी। आज ना मारा वीडियो में आप सौनु हार्दिक स्वागत करूँ छू। मित्रों, आज आप धोरण 8 की अंदर यूनिट 3 में एक्टिविटी 1, 2, 3 जोईशू। यूनिट 3 जेनु नाम छे व्हाट वर यू डूइंग, तमे शू करी रह्या हता। फ्रेंड्स, अहीं आ चित्र आपेलू छे। आ चित्रनी मदद थी आपणे अहीं क्वेश्चन आपेला छे तेना जवाब लखवाना छे। मित्रों, आ चित्र छे चकडोरनुं, मोटुं चकडोर छे। अने आपणे चकडोर क्यां जोवा मळे छे आपणने? तो चकडोर आपणने मेळामां जोवा मळे छे। तो आपणे एक्टिविटी 1 જોઈશું। आंसर द फॉलोइंग क्वेश्चन। द फर्स्ट क्वेश्चन इज वॉट डू यू सी इन दिस पिक्चर, तमे आ चित्र में शू जोयो? तो जवाब में शू आवशे? आई सी अ जायंट व्हील्स इन दिस पिक्चर। तो केवी रीते लखशो तमे? आई सी अ जायंट व्हील इन दिस पिक्चर आ लखी देवानुं रहेशे। बीजा नंबरनो प्रश्न जोईशुं। वेर इज इट फाउंड, ते क्यां जोवा मळे छे? तो શું આવશે? ઇટ ઇઝ ફાઉન્ડ ઇન ફેર, મેળામાં જોવા મળે છે ને? એસ. ઓકે, ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈશું. હેવ યુ એવર ટેકન અ રાઈડ ઇન ઇટ, શું તમે કોઈ વાર બેઠા છો ચકડોળમાં? બેઠા હોય તો યસ, યસ આઈ હેવ. ચોથા નંબર પર જોઈશું. ટેલ યોર ક્લાસ અબાઉટ એક્સપિરિયન્સ રાઇડિંગ ઓન ઇટ, તમારે ચકડોળમાં બેસવાનો અનુભવ તમારા ક્લાસ સમક્ષ રજૂઆત કરવાનો છે. તો શું હશે? પ્રથમ, ઇટ વોઝ અ વન્ડરફુલ એક્સપિરિયન્સ. એઝ ધ જાયન્ટ વિલ સ્લોલી સ્ટાર્ટેડ, આઈ એન્જોય ધ ફિલિંગ ઓફ ગોઈંગ અપ. વેન આઈ રીચ ધ રાઈડ એટ ધ ટોપ, આઈ વોઝ અ લિટલ સ્કેર્ડ. એવરીથિંગ લુક સો ટાઈની ફ્રોમ ધ ધેર. As the giant's wheels come down, I was a little relaxed. તો મિત્રો, તમે આવું લખી શકો કે આ એક અદ્ભુત અનુભવ છે કે ચકડોળ જ્યારે ઉપર જાય છે ત્યારે નીચેની વસ્તુઓ નાની દેખાય છે, અને જ્યારે નીચે આવે છે ત્યારે મને રાહત અનુભવ થાય છે. આ એક રોમાંચ અનુભવ છે. તો મિત્રો, તમારે અહીં આવી રીતે જવાબ લખવાનો છે. T2 રીડ સ્ટોરી. સ્ટોરીનું નામ છે વિનુ. વિનુ ક્લાઇમ્બ અપ અ ટ્રી. વિનુ એક ઝાડ પર ચઢ્યો. હી સેટ ઓન અ બ્રાન્ચ. તે એક ડાળ પર બેઠો. મિત્રો, ચિત્રમાં જોઈ રહ્યો છે આવી જ રીતે વિનુ છે એક ડાળ પર બેસે છે. હી વોઝ કટિંગ ધ સેમ બ્રાન્ચ. તે એ જ ડાળી કાપી રહ્યો હતો. મિત્રો, આપ અહીં ચિત્રમાં જોઈ રહ્યા છો આ વિનુ છે, અને જે ડાળી પર બેસેલો છે તે જ ડાળી એ કાપી રહ્યો છે. એઝ ઓલ્ડ મેન શો ધ બોય, હી સેડ ઓ વિનુ ડોન્ટ કટ ધેટ બ્રાન્ચ. એક વૃદ્ધ માણસે તે છોકરાને જોયો. તેણે કહ્યું, અરે વિનુ, એ ડાળ કાપવાનું રહેવા દે. મિત્રો, આપ અહીં ચિત્રમાં જોઈ રહ્યા છો આ ઓલ્ડ મેન છે, અને વિનુને કહી રહ્યો છે અહીં કે આ ડાળી કાપવાનું રહેવા દે.
द बॉय लाफ एट द ओल्ड मैन, छोकरा ए वृद्ध ने हसी काढ़ियो। ही डिड नॉट फॉलो हिज एडवाइस, तेने तेनी सलाह मानी नहीं। अने कापे छे, ही कंटिन्यू टू कट द ब्रांच, तेने ते डाळ कापवानो चालू राख्यो। ही फेल डाउन एंड ब्रॉक हिज लेग, મિત્રો દાઢી કપાઈ જાય છે, એ ચિત્રમાં જોઈ રહ્યા છે કે આ દાઢી કપાઈ જાય છે અને તે નીચે પડી જાય છે, નીચે પડવાથી એનો એક પગ ભાંગી જાય છે। આગળ જોઈશું। નાવ લુક એટ ધ ફોલોઈંગ પિક્ચર્સ એન્ડ રાઇટ એપ્રોપ્રિએટ સેન્ટેન્સ બિલો ધ ઈચ પિક્ચર। મિત્રો હવે આપણે આ જે સ્ટોરી શીખી ગયા તે સ્ટોરીને અનુરૂપ અહીં ચિત્ર આપેલા છે અને ચિત્ર પર કયા વાક્ય આવશે તે આપણે અહીં મૂકવાના છે। તો મિત્રો પ્રથમ અહીં વિનુ એ જે દાઢી પર બેસેલો છે તે દાઢીને કાપી રહ્યો છે, તો ત્યાં શું આવશે? વિનુ ક્લાઇમ્બ અપ અ ટ્રી, હી સેટ ઓન બ્રાન્ચ, હી વોઝ કટિંગ ધ સેમ બ્રાન્ચ। વિનુ ઝાડ પર બેઠો છે અને તે જે ડાળ પર બેસેલો છે તે દાઢીને કાપી રહ્યો છે। બીજું ચિત્ર છે એન ઓલ્ડ મેન સો ધ બોયઝ, એક ઘડા માણસે તે છોકરાને જોયો। ત્યારબાદ આ ચિત્રમાં શું આવશે કે વૃદ્ધ માણસ પેલા બાળકને અટકાવે છે કે આ દાઢી કાપવાનું રહેવા દે, તો ત્યાં શું આવશે? હી સેડ ઓ વિનુ ડોન્ટ કટ ધેટ બ્રાન્ચ, યુ વિલ ફેલ। ચિત્રમાં બાળક એ વૃદ્ધનો મજાક ઉડાવે છે, તો ત્યાં શું આવશે? ધ બોય લાફ એટ ધ ઓલ્ડ મેન, હી ડીડ નોટ ફોલો હિઝ એડવાઇસ। બાળક વૃદ્ધ પર હસે છે અને તેની એડવાઇસનું ફોલો કરતો નથી। આગળ જોઈશું। આ ચિત્રમાં શું થાય છે કે એ કાપવાનું ચાલુ રાખે છે, તો ત્યાં શું આવશે? હી કન્ટિન્યુ ટુ કટ ધ બ્રાન્ચ। ત્યારબાદ અહીં પડી જાય છે અને એનો પગ તૂટી જાય છે, તો હી ફોલ ડાઉન એન્ડ બ્રોક હિઝ લેગ। એક્ટિવિટી 3, રીડ ધ ફોલોઈંગ લેટર, આ લેટર વાંચો। ટીના લીવ ઇન અ ટાઉન કોલ અ હાલોલ, ટીના હાલોલ નામના શહેરમાં રહે છે। ઇટ ઇઝ સરાઉન્ડેડ બાય અ સ્મોલ વિલેજ એન્ડ ઇટ ઇઝ નોટ ફાર ફ્રોમ વડોદરા, તેની આસપાસ ઘણા ગામડા આવેલા છે અને તે વડોદરાથી દૂર નથી। લાસ્ટ મંથ ટીના વિઝિટેડ અ વિલેજ ફેર નિયર હાલોલ, ગયા મહિને ટીનાએ હાલોલ પાસેના એક ગામના મેળાની મુલાકાત લીધી, તે મેળામાં ગઈ હતી। આફ્ટર અ ફ્યુ ડેઝ, થોડા દિવસો પછી, સી વિઝિટ અ ટ્રેડ ફેર ઇન વડોદરા, થોડા દિવસ પછી તેણે એક વ્યાપાર મેળાની મુલાકાત લીધી। શી રોટ અ લેટર ટુ હર ફ્રેન્ડ મીના હુ લીવ ઇન ભુજ, તેણે ભુજમાં રહેતી તેની મિત્ર મીનાને પત્ર લખ્યો। તો મિત્રો આ એક્ટિવિટીમાં આપણને પત્ર લખવાનું પણ શીખવાનું મળશે। તો પ્રથમ શું લખેલું છે? હાલોલ, ત્યારબાદ સ્થળનું નામ છે, ત્યારબાદ તારીખ લખવામાં આવેલ છે કે 25 જુલાઈ 2014। પછી છે ડિયર મીના, મિત્ર હોય તો ડિયર લખી શકો। થેન્ક યુ ફોર લેટર ઓફ 5th July, આઈ વોઝ હેપી ટુ રીડ અબાઉટ યોર વિઝિટ ટુ ધોળાવીરા, તારા 15મી જુલાઈના પત્ર માટે આભાર, તારી ધોળાવીરાની મુલાકાત વિશે વાંચીને મને આનંદ થયો। આઈ વિઝિટ ટુ ડિફરન્ટ ફેર લાસ્ટ મંથ એન્ડ આઈ વોન્ટ ટુ ટેલ યુ અબાઉટ ધેમ, મેં ગયા મહિને 2 જુદા જુદા મેળાની મુલાકાત લીધી અને હું
હું તને તેના વિશે કહેવા માગું છું. ફર્સ્ટ આઈ વિઝિટ અ વિલેજ ફેર હાલોલ એન્ડ પાવાગઢ. પહેલાં મેં હાલોલ અને પાવાગઢ વચ્ચેનો એક ગામમાં મેળો જોયો. વી વન્ટ ધેર ઇન અ ઓટો રિક્ષા. અમે ત્યાં રિક્ષામાં ગયા. ધે વર અ ટુ સ્મોલ ટેમ્પલ આઉટસાઇડ અ સ્મોલ વિલેજ. એ નાના ગામની બહાર બે નાના મંદિર હતા. આઈ વેન્ટ ધેર વિથ માય પેરેન્ટ. હું ત્યાં મારા માતા પિતા સાથે ગઈ હતી. વી રીચ ધેર ઇન ધ ઇવનિંગ. અમે ત્યાં સાંજે પહોંચ્યા. ધ ઓપન ગ્રાઉન્ડ બિટવીન ધ ટુ ટેમ્પલ વોઝ ફૂલ ઓફ પીપલ. બે મંદિરો વચ્ચેનું ખુલ્લું મેદાન લોકોથી ભરચક હતું. ધેર વર મેની શોપ, ટોય શોપ, સ્વીટ શોપ એન્ડ કલરફુલ બજાર ઓફ હાઉસહોલ્ડ આઇટમ્સ. ત્યાં ઘણી દુકાનો હતી, રમકડાની દુકાન, મીઠાઈની દુકાન અને ઘર વપરાશની ચીજોની રંગીન બજાર હતું. સમ ચિલ્ડ્રન્સ વોઝ સ્ટેન્ડિંગ ઇન ફ્રન્ટ ઓફ ટોય શોપ. કેટલાક બાળકો રમકડાની દુકાન સામે ઊભા હતા. ધે વર લુકિંગ એટ અ સ્મોલ પ્લેન. તેઓ એક નાનકડા વિમાનને જોઈ રહ્યા હતા. ધ શોપકીપર વોઝ ઓલવેઝ શોવિંગ ધેમ ધ પ્લેન. દુકાનદાર તેમને વિમાન દેખાડી રહ્યો હતો. ધ ચિલ્ડ્રન લાફ વિથ જોય એન્ડ ક્લેપ લાઉડલી. બાળકો આનંદપૂર્વક હસ્યા અને મોટેથી તાળી પાડી. વી ઓલ્સો સો અ મેરી ગો રાઉન્ડ એન્ડ જાયન્ટ વ્હીલ. અમે એક નાનું ચકડોળ અને મોટું ચકડોળ પણ જોયું. ધ મેરી ગો રાઉન્ડ વોઝ ક્વાઇટ સ્મોલ. શું કહે છે કે બે ચકડોળ જોયા, મોટું ચકડોળ અને નાનું ચકડોળ. મેરી ગો રાઉન્ડ ચકડોળ ખૂબ જ નાનું હતું. બટ ધ જાયન્ટ વ્હીલ્સ વોઝ રિયલી હ્યુઝ. પણ મોટું ચકડોળ ખરેખર ખૂબ મોટું હતું. ધ પ્લેસ વોઝ ફૂલ ઓફ નોઇઝ. સ્થળ પર ખૂબ ઘોંઘાટ હતો. ધેર વર મેની લાઉડ સ્પીકર પ્લેઇંગ વિથ ફિલ્મ સોંગ્સ. ત્યાં ઘણા લાઉડ સ્પીકર પર ફિલ્મ ગીતો વાગી રહ્યા હતા. ધેર વર મેની ચિલ્ડ્રન ઇન ધ જાયન્ટ્સ વ્હીલ. મોટા ચકડોળ પર ઘણા બાળકો હતા. ધે વર શાઉટિંગ ઇન એક્સાઇટમેન્ટ. તેઓ ઉત્તેજિત થઈને બૂમો પાડી રહ્યા હતા. વી શો અ જગલર ટુ. હી વોઝ પ્લેઇંગ વિથ અ ફાઇવ બેલ એન્ડ વોઝ કીપિંગ ઓલ ઓફ ધેમ ઇન ધ એર. અમે એક જાદુગર પણ જોયો. તે પાંચ દડાનો ખેલ કરી બધાને હવામાં રોકી રાખતો. ઇટ વોઝ વન્ડરફુલ. તે અદ્ભુત હતું. આફ્ટર સમ ડેઝ વી વિઝિટ અ ટ્રેડ ફેર ઇન વડોદરા. થોડા દિવસ પછી અમે વડોદરામાં વ્યાપાર મેળાની મુલાકાત લીધી. ઇટ વોઝ અ સ્કૂલ ટ્રીપ. વી વર આન્સરિંગ ધ ક્વેશ્ચન ઓફ વિઝિટર્સ વિથ અ સ્માઇલ. તેઓ જે પ્રવાસીઓ છે મુલાકાતીઓના પ્રશ્નોના ઉત્તરો સસ્મિત આપી રહ્યા હતા. વોઝ અનધર રો ઓફ સ્ટોલ ફોર થિંગ્સ લાઈક અ ફ્રીઝ, વોશિંગ મશીન. ત્યાં સ્ટોલની એક બીજી હાર ફ્રીઝ અને વોશિંગ મશીન જેવી વસ્તુઓ માટે હતી. વન સેલ્સમેન વોઝ ડેમોન્સ્ટ્રેટિંગ ધ યુઝ ઓફ મિક્સર ગ્રાઇન્ડર. એક સેલ્સમેન મિક્સર ગ્રાઇન્ડરનો પ્રત્યક્ષ ઉપયોગ દેખાડી રહ્યો હતો.
टू यंग वीमेन आर आस्किंग हिम सम क्वेश्चन बे युवान महिलाओ तेने केटलाक प्रश्नों पूछी रही हती वी वेंट राउंड एंड सो एवरीथिंग अमे बधे फर्या अने दरेक वस्तु जोयु एट द अधर एंड ऑफ द फेर देर वर सम फास्ट फूड स्टॉल મેળાને બીજે છેડે કેટલાક ફાસ્ટ ફૂડ સ્ટોલ હતા માય ફ્રેન્ડ્સ ઓર્ડર પિઝા એન્ડ આઈ ઓર્ડર અ ગ્લાસ ઓફ લસ્સી મારા મિત્રોએ પિઝા મંગાવ્યા અને મેં એક ગ્લાસ લસ્સી મંગાવી સેટ ડાઉન ફોર અ વાઇલ એન્ડ શોવર્ડ ધ ફૂડ અમે થોડીક વાર બેઠા અને ખોરાકનો સ્વાદ માણ્યો ધેર વર અ કપલ ઓફ સ્વીટ્સ ઓફ બટ વી ડીડ નોટ બાય અ એની સ્વીટ ત્યાં મીઠાઈની બે દુકાન હતી પણ અમે મીઠાઈ ન ખરીદી ઓકે આઈ વિલ સ્ટોપ નાવ કન્વે માય રિકાર્ડ ટુ યોર પેરેન્ટ્સ હવે હું અટકું છું તારા માતા પિતાને મારા વંદન કહેજે યોર સિન્સરલી ટીના ખરા દિલથી ટીના